તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે બે બિંદુઓ વચ્ચે અંતર શોધવા માટે અંતરસૂત્રના ઉપયોગ આધારિત ઉદાહરણ જોયા। આજે આપણે જોઈશું અંતરસૂત્રના પ્રશ્નોને ઉકેલતા સમયે સામાન્ય રીતે શું ભૂલો થઈ શકે છે। જો બિંદુ P બિંદુઓ Q અને R સમાન અંતરે છે તો એની કિંમત નીચેના વિકલ્પોમાંથી શું હશે? આ પ્રશ્નને અંતરસૂત્ર દ્વારા ઉકેલવા માટે વિડિયો રોકો અને પછી પોતાના જવાબને મેળવો। પ્રશ્નથી આપણને ખબર પડે છે કે બિંદુ P બિંદુ Q અને R થી સમાન અંતરે છે। તેનું એક કાલ્પનિક ચિત્ર બનાવીએ જે કંઈક આ રીતે દેખાશે। શું તમે જણાવી શકો છો કે PQ અને PR થી A નું માપ કઈ રીતે જાણી શકો છો? સાચો જવાબ, તેના માટે અંતરસૂત્રનો ઉપયોગ કરીશું। તેથી અંતરસૂત્રમાં બિંદુ P અને Q તથા બિંદુ P અને R ની કિંમતો મૂકવાથી A ની કિંમત 7 મળે છે, એટલે કે વિકલ્પ 2 સાચો જવાબ છે। જો આપણે વિકલ્પ 1 પસંદ કર્યો છે તો આ સારો પ્રયત્ન છે, પરંતુ આ ખોટો જવાબ છે। કારણ કે જ્યારે તમે અંતરસૂત્રનો ઉપયોગ કર્યો ત્યારે વર્ગમૂળ x2 માઇનસ x1 નો વર્ગ પ્લસ y2 માઇનસ y1 ના વર્ગના સ્થાને વર્ગમૂળમાં x2 માઇનસ x1 પ્લસ y2 માઇનસ y1 લખી દઈએ છીએ। જેના કારણે તમને એક ચલ રહિત વિધાન મળે છે જે અશક્ય છે। જો તમે વિકલ્પ 3 પસંદ કર્યો છે તો આ પણ સારો પ્રયત્ન છે, પરંતુ આ પણ ખોટો વિકલ્પ છે। કારણ કે તમે વર્ગમૂળમાં x માઇનસ x1 નો વર્ગ પ્લસ y2 માઇનસ y1 ના વર્ગના સ્થાને વર્ગમૂળમાં x2 માઇનસ y2 નો વર્ગ પ્લસ x1 માઇનસ y1 નો વર્ગ મૂકી દઈએ છીએ અને તે જ આધારે ઉકેલીએ છીએ। જેના કારણે તમને ખોટો જવાબ મળે છે। તો આશા છે કે તમને સમજમાં આવી ગયું હશે કે આ ઉદાહરણમાં બીજો વિકલ્પ કેમ સાચો છે અને બાકીના કેમ ખોટા છે।